नमस्कार मित्रों, स्टडी विद भूमि यूट्यूब चैनल में आप सर्वेनु हार्दिक स्वागत करू छु। जावा प्रोग्रामिंग लैंग्वेज ना आज ना 23 नंबर ना लेक्चर में आज आपणे जोईशु मेथड इन जावा प्रोग्रामिंग लैंग्वेज। बीजी प्रोग्रामिंग लैंग्वेज में आपणे मेथड ने फंक्शन कहता था। सी अने सी प्लस प्लस में आपणे शुं कहता था एने फंक्शन। अने आगळना लेक्चर में आपणे जोई गया ऑब्जेक्ट हैज टू कैरेक्टरिस्टिक्स, दैट इज अ स्टेट एंड बिहेवियर। तो ऑब्जेक्ट बिहेवियर इज नथिंग बट अ मेथड। तो ऑब्जेक्ट नो जे बिहेवियर छे ए शू छे, मेथड ज छे। जे विद्यार्थी मित्रों ए स्टडी विथ भूमि यूट्यूब चैनल सब्सक्राइब ना करी होय तो करी देशो, के जेथी करीने नवा नवा प्रोग्रामिंग ना वीडियो आप सुधी पहोंचता रहे। ए साथे साथे तमने ए पण जाण करवानी के आ चैनल ना प्लेलिस्ट पर जोई अने तमे इंग्लिश ग्रामर ना અને સ્પોકન ઇંગ્લિશના વિડીયો પણ ફ્રીમાં જોઈ શકશો। એટલે તમારા ઘરમાં કે ફ્રેન્ડ સર્કલમાં કોઈને ઇંગ્લિશ શીખવું હોય કે જાવા પ્રોગ્રામિંગ શીખવી હોય તો પ્લીઝ આ વિડીયોને તમે શેર કરજો અને કહેજો કે ચેનલને સબસ્ક્રાઇબ કરે। તો હવે જોઈએ મેથડ્સ ઇન જાવા પ્રોગ્રામિંગ લેંગ્વેજ। મેથડ ઇઝ અ વે ટુ પરફોર્મ સમ પર્ટિક્યુલર ટાસ્ક। બીજા શબ્દોમાં કહીએ તો મેથડ ઇઝ અ કલેક્શન ઓફ ઇન્સ્ટ્રક્શન ડેટ પરફોર્મ અ સ્પેસિફિક ટાસ્ક। કોઈ પણ તમારો ગોલ એચીવ કરવો હોય, કોઈ પણ તમારે આઉટપુટ મેળવવું હોય, કોઈ પણ પ્રોબ્લેમનું સોલ્યુશન કરવું હોય તો એમાં પહેલા સ્ટેપથી આઉટપુટ મળે ત્યાં સુધીના જે સ્ટેપ સિક્વન્સમાં આપણે ઇન્સ્ટ્રક્શન આપીએ છીએ અને જે આપણું ઇનપુટ લઈ અને જે લોજિક પછી જે આઉટપુટ આવે છે બધા જ કલેક્શન ઓફ ઇન્સ્ટ્રક્શનને આપણે કહીશું મેથડ। એટલે કે મેથડ ઇઝ અ કલેક્શન ઓફ ઇન્સ્ટ્રક્શન ધેટ પરફોર્મ અ સ્પેસિફિક ટાસ્ક। તો આ મેથડની ડેફિનેશન છે। તો વોટ ઇઝ ધ બેનિફિટ ઓફ ધીસ, મેથડનો ફાયદો શું એ ખબર હોય તો જ બધા મેથડનો યુઝ કરશે। ઇન્સ્ટેડ ઓફ રાઇટિંગ ડુપ્લિકેટ કોડ, વી રાઇટ અ મેથડ ઓનલી વન ટાઈમ એન્ડ યુઝ મેની ટાઈમ। ફોર એક્ઝામ્પલ, સમજો કે આપણે ફેક્ટોરિયલ ફાઇન્ડ કરવો છે તો 3 નો ફેક્ટોરિયલ કેટલો થાય, 3 ઇન્ટુ 2 ઇન્ટુ 1, એટલે 3 2 જા 6, 6 1 જા 6, એટલે કે 6। 4 નો ફેક્ટોરિયલ શું થાય, 24, અને 5 નો કેટલો થશે, 5 મલ્ટીપ્લાય 4 મલ્ટીપ્લાય 3 મલ્ટીપ્લાય 2 એન્ડ મલ્ટીપ્લાય 1, દેટ ઇઝ 120। તો આ ત્રણ અલગ અલગ જો આઉટપુટ હોય તો ત્રણ વાર તમારે પ્રોગ્રામ બનાવવો પડે, એના કરતા ફેક્ટોરિયલનું એક ફંક્શન બનાવી દેવાનું અને જરૂર પડે એટલી વાર તમે એને જસ્ટ કોલ કરો, એટલે તમારે એકનો એક કોડ વારંવાર લખવો પડશે નહીં। તો આ એનો મેઇન બેનિફિટ છે। એકવાર કોડ લખ્યો એને જસ્ટ કોલ કરો, એને રીયુઝ કરો। તો મેથડ્સ લખવાનો ફાયદો શું છે કે ડુપ્લિકેટ જે કોડ હતો એ લખવો નથી પડતો, એઝ વેલ એઝ શું થાય છે આપણા પ્રોગ્રામની સાઇઝ નાની થાય છે અને રીડેબિલિટી વધે છે। મેથડ ઇઝ એક્ઝિક્યુટેડ વેનેવર ઇટ ઇઝ કોલ્ડ, એટલે કે મેથડને ક્યારે એક્ઝિક્યુટ થાય કે મેથડ જ્યારે કોલ થાય ત્યારે મેથડ એક્ઝિક્યુટ થતી હોય છે। મેથડ ડિક્લેરેશન ઇન જાવા પ્રોગ્રામિંગ લેંગ્વેજ, હિયર ઇઝ ધ સિન્ટેક્સ ઓફ ધ મેથડ ઓવર હિયર, પબ્લિક ઇન્ટીજર એડ, ઇન્ટીજર નંબર 1, ઇન્ટીજર નંબર 2। તો પબ્લિક થી લઈને આ પહેલી લાઈન લખી છે, પબ્લિક ઇન્ટીજર એડ ઇન્ટીજર નંબર 1 કોમા ઇન્ટીજર નંબર 2 બ્રેકેટ ઓવર, એને કહીશું મેથડ હેડર। તો પહેલી લાઈનને આપણે શું કહીશું મિત્રો, મેથડની હેડર। પછી કર્લી બ્રેસ સ્ટાર્ટ અને એન્ડ છે, એટલે છગડીયો કૌંસ ચાલુ અને પૂરો, અને એની અંદર આપણે જે બી લોજિક લખવું હશે એ લખીશું, એને આપણે કહીશું બોડી ઓફ ધ મેથડ। તો આ મેથડની બે પાર્ટ છે, પહેલું આપણે જે લખ્યું પહેલી લાઈન એને મેથડ હેડર કહીશું, અને જે કર્લી બ્રેસીસની અંદર જે લોજિક લખીશું એને શું કહીશું, બોડી ઓફ ધ મેથડ। હવે શોર્ટમાં આપણે સમજી જઈએ તો આ પબ્લિક શું છે, ઇન્ટીજર શું છે, એડ શું છે, ઇન્ટીજર નંબર 1 અને નંબર 2 શું છે એ હવે સમજીએ। પબ્લિક ઇઝ અ એક્સેસ સ્પેસિફાયર, તો જાવા પ્રોગ્રામિંગમાં ચાર પ્રકારના એક્સેસ સ્પેસિફાયર અથવા મોડિફાયર આવે છે, ધેટ ઇઝ પબ્લિક, પ્રાઇવેટ, પ્રોટેક્ટેડ એન્ડ ડિફોલ્ટ। તો પબ્લિક અહીંયા શું છે, એક્સેસ સ્પેસિફાયર છે, આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈશું એ શું છે, ઇન્ટીજર રિટર્ન ટાઈપ છે, એડ એ મેથડનું નામ છે અથવા ફંક્શનનું નામ છે,
અને બ્રેકેટમાં જે લખ્યું છે ઇન્ટીજર નંબર 1 કોમા ઇન્ટીજર નંબર 2 ધેટ ઇઝ પેરામીટર લિસ્ટ અને એડ અને બ્રેકેટમાં ઇન્ટીજર નંબર 1 અને ઇન્ટીજર નંબર 2 તો આખું આ મેથડનું નામ અને પેરામીટર લિસ્ટ ભેગું થાય તો એને આપણે કહીશું મેથડ સિગ્નેચર. ઘણી વાર આ ઇન્ટરવ્યુમાં પૂછતા હોય છે વોટ ડુ યુ મીન બાય ધ મેથડ સિગ્નેચર, તો વી કેન સે મેથડ નેમ ઇઝ ફોલોડ બાય લિસ્ટ ઓફ પેરામીટર ધેટ ઇઝ નોન એઝ અ મેથડ સિગ્નેચર. બરાબર, તો આ સિન્ટેક્સ તમે બરાબર સમજી લેજો, નોંધ કરી લેજો. હવે આપણે જોઈએ એક એક વસ્તુ ડિટેલમાં. વોટ ઇઝ મેથડ સિગ્નેચર ઇન જાવા પ્રોગ્રામિંગ લેંગ્વેજ? એવરી મેથડ હેઝ અ સિગ્નેચર, દરેકને પોતપોતાની સિગ્નેચર હોય છે. વી કેન સે ઇટ ઇઝ અ પાર્ટ ઓફ મેથડ ડિક્લેરેશન, તો મેથડ ડિક્લેરેશનનો એક પાર્ટ જ છે જેને આપણે કહીશું મેથડ સિગ્નેચર. મેથડ નેમ ફોલોડ બાય ધ પેરામીટર લિસ્ટ ઇઝ નોન એઝ મેથડ સિગ્નેચર ઇન જાવા. એટલે આગળના એક્ઝામ્પલમાં આપણે જોયું એડ બ્રેકેટમાં ઇન્ટીજર નંબર 1 કોમા ઇન્ટીજર નંબર 2 ધેટ ઇઝ નોન એઝ અ મેથડ સિગ્નેચર ઇન જાવા. હવે આપણે જોઈશું એક્સેસ સ્પેસિફાયર, ઘણી વાર મોડિફાયર પણ કહેવાય છે, ઇન જાવા પ્રોગ્રામિંગ લેંગ્વેજ. ઇટ સ્પેસિફાય ધ વિઝિબિલિટી મોડ ઓફ ધ મેથડ્સ. તો દેર આર બેઝિકલી ફોર એક્સેસ સ્પેસિફાયર અવેલેબલ ઇન જાવા પ્રોગ્રામિંગ લેંગ્વેજ, ડેટ ઇઝ પબ્લિક, પ્રાઇવેટ, પ્રોટેક્ટેડ એન્ડ ડિફોલ્ટ. આપણે સી પ્લસ પ્લસમાં જોઈ ગયા હતા પબ્લિક, પ્રાઇવેટ અને પ્રોટેક્ટેડ, અને આમાં એક નવું આવ્યું છે ડિફોલ્ટ. બરાબર, ખાસ ધ્યાન રાખજો આ પબ્લિક, પ્રાઇવેટ, પ્રોટેક્ટેડ અને ડિફોલ્ટ ઇન સ્લાઇડમાં ભલે ગમે એમ લખ્યું પણ તમારે બધું જ લોઅર કેસમાં લખવાનું છે. હિયર ફોર સ્પેસિફાયર પબ્લિક, પ્રાઇવેટ, પ્રોટેક્ટેડ એન્ડ ડિફોલ્ટ આર કીવર્ડ્સ એન્ડ વી લર્ન ધેટ કીવર્ડ ઓલવેઝ રિટન ઇન લોઅર કેસ. તો પબ્લિક મીન્સ એવરી ક્લાસ એક્સેસ ધીસ મેથડ, એટલે જે મેથડની અગર પબ્લિક લખ્યું હોય તો સમજવાનું કે એ મેથડને બધા એક્સેસ કરી શકશે. પ્રાઇવેટ, જો મેથડની અગર પ્રાઇવેટ લખ્યું હોય તો શું, તો મેથડ ઇઝ એક્સેસિબલ ઓનલી ઇન ધ ક્લાસ ઇન વિચ ઇટ ઇઝ ડિફાઇન્ડ, એટલે જે ક્લાસની અંદર મેથડ ક્રિએટ કરી હોય એ જ ક્લાસ ખાલી એ મેથડને એક્સેસ કરી શકશે, બાકી કોઈ ક્લાસ કે બહારથી બીજો કોઈ પ્રોગ્રામ કે બીજી કોઈ એપ્લિકેશન આપણી મેથડને એક્સેસ કરી શકશે નહીં. પ્રોટેક્ટેડ મીન્સ મેથડ એક્સેસ ઇન ચાઇલ્ડ ક્લાસ ઓર સેમ પેકેજ, એટલે કે જે મેથડ લખી છે એમાંથી કોઈ બીજો ક્લાસ ક્રિએટ કર્યો હોય, એટલે કે ચાઇલ્ડ ક્લાસ હોય તો એને એક્સેસ કરી શકશે, અધરવાઇઝ સેમ પેકેજ, એટલે જે ફોલ્ડરમાં આપણે પ્રોગ્રામ સેવ કર્યો હોય, એપ્લિકેશન સેવ કરી હોય, એ ફોલ્ડરની અંદર જેટલા બી ક્લાસ હશે એ એકબીજા બધા જ આપણી મેથડને યુઝ કરી શકશે. ડિફોલ્ટ, તો આ ડિફોલ્ટ એક નવું છે કે ઇટ ઇઝ વિઝિબલ ઓનલી સેમ પેકેજ, એટલે કે એક જ પેકેજ કે ફોલ્ડરની અંદર જેટલા બી ક્લાસીસ હોય એ આપણી મેથડને એક્સેસ કરી શકશે. તો દેર આર બેઝિકલી ફોર એક્સેસ સ્પેસિફાયર ઇન જાવા પ્રોગ્રામિંગ લેંગ્વેજ ડેટ ઇઝ પબ્લિક, મીન્સ બધેથી કોઈ પણ ક્લાસ આપણા મેથડને એક્સેસ કરી શકશે. પ્રાઇવેટ એટલે ખાલી એ જ ક્લાસના મેમ્બર હોય એ આપણી મેથડને એક્સેસ કરી શકશે. પ્રોટેક્ટેડ મીન્સ ચાઇલ્ડ ક્લાસ, અધરવાઇઝ પેકેજમાં જેટલા બી ક્લાસ હશે એટલા આપણી મેથડને એક્સેસ કરી શકશે. ડિફોલ્ટ ઇટ મીન્સ પેકેજ લેવલ, એટલે કે ફોલ્ડરની અંદર જેટલા બી ક્લાસ હશે કે જ્યાં આપણો પ્રોગ્રામ સેવ હશે કે જેમાં આપણી મેથડ હશે એટલા જ ક્લાસ આપણી મેથડને કોલ કરી શકશે. બધાને ખ્યાલ આવી ગયો હશે. હવે રિટર્ન ટાઈપ ઇન જાવા, ઇટ ઇઝ ધ ડેટા ટાઈપ ધેટ ધ મેથડ રિટર્ન્સ. ઇટ મે હેવ પ્રિમિટિવ ડેટા ટાઈપ્સ, વર્ડ, ઓબ્જેક્ટ ઓર કલેક્શન, એટલે કે ઇન્ટીજર, ફ્લોટ, ડબલ, વર્ડ, ઓબ્જેક્ટ, તો ધીઝ આર ધ રિટર્ન ટાઈપ્સ. એટલે કે જે તમે આગળ જોયું હતું પબ્લિક ઇન્ટીજર એડ લખો તો એડ ફંક્શનની આગળ ઇન્ટીજર, તો એ ઇન્ટીજરને આપણે રિટર્ન ટાઈપ કહીએ છીએ. મેથડ નેમ ઇન જાવા પ્રોગ્રામિંગ લેંગ્વેજ, ઇટ ઇઝ ધ યુનિક નેમ ધેટ ઇઝ યુઝ ટુ ડિફાઇન ધ નેમ ઓફ અ મેથડ ઇન જાવા પ્રોગ્રામિંગ લેંગ્વેજ.
જાવા પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં એક યુનિક નામ આપવામાં આવે છે કે જેનેથી ખબર પડે કે પર્ટિક્યુલર આ પર્ટિક્યુલર ટાસ્ક કરવા માટે એને આપણે શું નામ આપ્યું છે. એને આપણે જે નામ આપીએ છીએ એને મેથડ નું નામ કહીએ છીએ. ઇટ શોઝ ધ બિહેવિયર ઓફ ધ ઓબ્જેક્ટ. એટલે મેથડ શું બતાવે છે? આપણા ઓબ્જેક્ટનું બિહેવિયર સૂચવે છે. ઇન અધર વર્ડ્સ વી કેન સે ફંક્શન. તો આપણે મેથડ ને ફંક્શન પણ કહીએ છીએ. મેથડ ઇઝ ઇન્વોક બાય ઇટ્સ નેમ, એટલે એના નામથી જ એ કોલ થાય છે. ફોર એક્ઝામ્પલ, જો એડ એરિયા ઓફ સર્કલ ફેક્ટ ઓલ આર ધ નેમ ઓફ ધ મેથડ્સ ઇન જાવા લેંગ્વેજ. તો અહીંયા જે પહેલી મેથડ છે એડ, તો એમાં એક જ નામ છે. એક કરતા વધારે અંદર નામ જ્યારે મેથડનો યુઝ કરતા હોય તો આપણે પહેલો અક્ષર કેપિટલ લખીએ છીએ. જો બીજામાં એરિયા ઓફ સર્કલ છે તો શું છે, એરિયા વર્ડ પછી ઓફ વર્ડ આવે તો ઓ કેપિટલ, ઓફ પછી સર્કલ આવે તો સી કેપિટલ. એટલે સિંગલ વર્ડ અને મલ્ટી વર્ડ આ બે પ્રકારના આપણે મેથડના નામ આપી શકીએ છીએ. ઘણી વાર આવું ગવર્મેન્ટ એક્ઝામમાં પણ પૂછાતું હોય છે, એટલે આ પણ તમે ખાસ ધ્યાન રાખજો. પેરામીટર લિસ્ટ ઇન જાવા પ્રોગ્રામિંગ લેંગ્વેજ. ઇટ ઇઝ ધ લિસ્ટ ઓફ ધ પેરામીટર સેપરેટેડ બાય અ કોમા એન્ડ એન્ક્લોઝ ઇન ધ પેર્સ ઓફ પેરેન્થેસિસ. એટલે પેરામીટર લિસ્ટ શું છે કે બ્રેકેટની અંદર કોઈ પણ આપણે નામ આપેલું હોય છે અને વચ્ચે વચ્ચે કોમા હોય છે. એટલે કે વેરિયેબલનું નામ, પછી ડેટા ટાઈપ વેરિયેબલનું નામ, કોમા ડેટા ટાઈપ વેરિયેબલ અને છેલ્લે બ્રેકેટ ઓવર. તો ઇટ કન્ટેન ડેટા ટાઈપ એન્ડ વેરિયેબલ નેમ. એટલે પેરામીટર લિસ્ટની અંદર બે જ વસ્તુ હોય છે, ડેટા ટાઈપ હોય અને વેરિયેબલ નેમ હોય. એટલે જે લોકોએ ડેટા ટાઈપ અને વેરિયેબલ નેમનો વિડીયો ના જોયો હોય તો અગાઉ જોઈ લેશો. ઇફ ધ મેથડ હેઝ નો પેરામીટર ધેન લેફ્ટ ધ પેરામીટર બ્લેન્ક. જો કોઈ મેથડ એવી હોય કે જેમાં આપણે પેરામીટર નથી રાખવું તો એની અંદર આપણે કશું લખવાનું નહીં, પણ બ્રેકેટ તો કરવાના જ. મેથડ બોડી ઇન જાવા પ્રોગ્રામિંગ લેંગ્વેજ. ઇટ કન્ટેન ઓલ ધ ટાસ્ક ટુ બી પરફોર્મ્ડ. ઇટ ઇઝ એન્ક્લોઝ બાય કર્લી બ્રેસીસ. એટલે કર્લી બ્રેસીસની અંદર આપણે જે બી લખીએ છીએ મેથડ હેડરની નીચે, જે કર્લી બ્રેસીસ હોય છે એમાં જે પણ આપણું લોજિક હોય છે એને આપણે મેથડની બોડી કહીએ છીએ. Types of method. There are basically two types of methods available in Java programming language, that is predefined method and second one is user defined method. Predefined એટલે Java ની અંદર already એ method available હોય, just આપણે એને call કરીએ છીએ એને આપણે predefined method કહીએ છીએ. પણ આપણે એટલે કે user programmer જે logic લખી અને method બનાવે છે એને user defined method કહેવામાં આવે છે. હવે જોઈએ એ જ વસ્તુ ડિટેલમાં. પ્રી ડિફાઇન્ડ મેથડ ઇન જાવા પ્રોગ્રામિંગ લેંગ્વેજ. મેથડ ધેટ ઇઝ ઓલરેડી ડિફાઇન્ડ ઇન ધ જાવા ક્લાસ લાઇબ્રેરી ઇઝ નોન એઝ પ્રી ડિફાઇન્ડ મેથડ્સ. એટલે કે આપણી જાવાની ક્લાસ લાઇબ્રેરી હોય એની અંદર જે ઓલરેડી મેથડ અવેલેબલ છે, જસ્ટ એનો આપણે યુઝ કરવાનો છે, એવી મેથડને આપણે પ્રી ડિફાઇન્ડ મેથડ્સ કહીએ છીએ. એના બીજા નામ છે સ્ટાન્ડર્ડ લાઇબ્રેરી મેથડ અથવા બિલ્ટ ઇન મેથડ્સ. ફોર એક્ઝામ્પલ એમાં જોઈએ તો કેવા કેવા નામ છે, મીન, મેક્સ, રેન્ડમ, એસક્યુઆરટી, લેન્થ એટસેટ્રા. તો આ બધા જ શું છે કે પ્રી ડિફાઇન્ડ જાવાની મેથડ છે. જસ્ટ આપણે એની અંદર પર્ટિક્યુલર સિગ્નેચર પ્રમાણે આર્ગ્યુમેન્ટ પાસ કરીએ તો આપણને આપણું આઉટપુટ મળી જાય છે. Predefined methods in Java. હવે જાવાની અંદર એક જાવા ડોટ લેંગ ડોટ મેથ નામનું પેકેજ આવેલું છે, બરાબર. તો જાવા ડોટ લેંગ પેકેજ જે છે એ બાય ડિફોલ્ટ હોય છે, એટલે ઉપર આપણે ઇમ્પોર્ટ કરવાની જરૂર નથી. અને મેથ ક્લાસ એ મેથેમેટિક્સને આપણે ઘણા બધા મેથડ્સ આપણને પ્રોવાઈડ કરે છે, જસ્ટ આપણે એનો યુઝ કરવાનો હોય છે. તો એને આપણે કહીશું પ્રી ડિફાઇન્ડ મેથડ ઇન જાવા પ્રોગ્રામિંગ લેંગ્વેજ. તો આપણે અહીંયા એક્ઝામ્પલમાં જોયું પબ્લિક ક્લાસ ટેસ્ટ. તો અહીંયા ટેસ્ટ એ ક્લાસનું નામ છે. પબ્લિક સ્ટેટિક વોઇડ મેન સ્ટ્રીંગ આર્ગ્યુમેન્ટ્સ, એમાં સ્ટ્રીંગમાં એસ કેપિટલ. નીચે લખ્યું છે સિસ્ટમ ડોટ આઉટ ડોટ પ્રિન્ટ ધ મિનિમમ નંબર ઇઝ, પછી પ્લસ કરીને લખ્યું મેથ ડોટ મીન, એમાં 1 અને 17 પાસ કર્યા છે. એટલે બે નંબર અહીંયા છે 1 અને 17, એમાંથી જે નંબર નાનો હોય એ તમારે આઉટપુટમાં આવશે. એટલે કે આઉટપુટ આવશે ધ મિનિમમ નંબર ઇઝ 1. એવી રીતે મેક્સ હોય તો આપણે
मेक डॉट मेक्स 1.17 तो आउटपुट तमारू 17 आवे। हवे जोईए यूजर डिफाइंड मेथड इन जावा प्रोग्रामिंग लैंग्वेज द मेथड रिटन बाय द यूजर और प्रोग्रामर इज नोन एज अ यूजर डिफाइंड मेथड इन जावा प्रोग्रामिंग लैंग्वेज के जे मेथड आपड़ा द्वारा એટલે કે યુઝર દ્વારા એટલે કે પ્રોગ્રામર દ્વારા લખવામાં આવે છે જે આપણે કોડ જોઈએ છે એનું લોજિક આપણે લખીએ છીએ એટલે આવી મેથડ નું નામ યુઝર ડિફાઇન્ડ મેથડ કહેવામાં આવ્યું છે। एक्जाम्पल तरीके कोई पण नंबर आपणे चेक करवो छे के ए एकी संख्या छे के बेकी संख्या तो आपणे सौथी पहला मेथड हेडर लखी जो तो मेथड हेडर मां पहला शुं लख्युं एक्सेस स्पेसिफायर पब्लिक एना पछी आपणे स्टेटिक लख्युं छे कारण के पब्लिक स्टेटिक वोइड मेन होय एटले आपणी मेथड स्टेटिक लखवी पड़े अदरवाइज एरर आवे। पछी वोइड ए रिटर्न टाइप छे अने चेक इवन ऑड એટલે એ મેથડનું નામ છે। જો આમાં ત્રણ વર્ડ આપેલા છે એટલે જ્યારે બીજો વર્ડ આવે ત્યારે એનો પહેલો કેરેક્ટર ઈ કેપિટલ આવશે એવી રીતે ઓડ એટલે બીજો શબ્દ આવ્યો એમાં ઓ કેપિટલ છે અને ઇન્ટીજર નંબર આ પબ્લિક થી લઈને આખી જે લાઈન છે પબ્લિક સ્ટેટિક વર્ડ ચેક ઇવન ઓડ ઇન્ટીજર નંબર આને આપણે મેથડની હેડર કહીએ છીએ। એના પછી બ્રેકેટ સ્ટાર્ટ કર્યું અને પૂરું કર્યું એ આપણું લોજિક છે એને આપણે શું કહીએ છીએ મેથડ ડેફિનેશન। આમાં લોજિક લખ્યું છે ઇફ નંબર પર્સેન્ટેજ ટુ ડબલ ઇક્વલ ટુ ઝીરો એટલે કે જે નંબર બારથી આપણે પાસ કરાવ્યો છે એની રિમાઇન્ડર એટલે કે શેષ ઝીરો આવે તો નીચે લખ્યું છે સિસ્ટમ ડોટ આઉટ ડોટ પ્રિન્ટલન નંબર ઇઝ ઇવન એટલે જે નંબર પાસ કર્યો એ કેવો છે ઇવન છે અધરવાઇઝ જો શેષ ઝીરો ના હોય તો એ નંબર ઓડ છે। તો આ હતું આપણું લોજિક તો આને આપણે કહીએ છીએ યુઝર ડિફાઇન્ડ મેથડ ઇન જાવા પ્રોગ્રામિંગ લેંગ્વેજ। તો આપણે એકાદો પ્રોગ્રામ જોઈએ તો તમને થોડી વધારે ખબર પડે। જો ક્લાસ સમ ઓફ ટુ નંબર બરાબર એટલે આપણે કહીએ સમ ઓફ નંબર તો અહીંયા જો અહીંયા આગળ શું છે કોઈ પણ આપણે પહેલા આપી દો ને સમ ઓફ નંબર આ આપણે ક્લાસ આપ્યો છે હવે એની અંદર આપણે શું લખીએ છીએ પબ્લિક સ્ટેટિક વોઇડ મેઇન હવે એની અંદર શું આવશે બ્રેકેટમાં સ્ટ્રીંગ માં એસ કેપિટલ આવશે ભૂલવાનું નહીં હું સ્મોલ લખશો તો એરર આવશે અને પાછળ બ્રેકેટ આવશે બ્રેકેટ ચાલુ બ્રેકેટ ઓવર હવે બહારથી વેલ્યુ આપવી હોય તો કયું પેકેજ આવે ઇમ્પોર્ટ જાવા ડોટ યુટિલ ડોટ સ્કેનર સ્કેનર SC ઇક્વલ ટુ ન્યુ સ્કેનર સિસ્ટમ ડોટ ઇન ઇન્ટીજર નંબર વન નંબર ટુ સિસ્ટમ ડોટ આઉટ ડોટ પ્રિન્ટ એન્ટર નંબર વન નંબર વન ઇક્વલ ટુ એસસી ડોટ નેક્સ્ટ આઈએનટીમાં આઈ કેપિટલ આવશે અને બ્રેકેટ ઓવર તો આ બહારથી આપણે વેલ્યુ આપ એના પછી સિસ્ટમ ડોટ આઉટ ડોટ પ્રિન્ટ એન્ટર નંબર ટુ નંબર ટુ ઇક્વલ ટુ એસસી ડોટ નેક્સ્ટ INT નાવ વી કેન રાઇટ મેથડ ફોર એક્ઝામ્પલ પબ્લિક સ્ટેટિક એડ નમ
इंटीजर नंबर वन कॉमा इंटीजर नंबर टू, तो आटली वस्तु ने आपणे शुं कहीशुं, मेथड हेडर। हवे एना पछी आ ब्रेकेट स्टार्ट करीए अने एना पछी जे लॉजिक लखीए एने आपणे मेथड डेफिनेशन कहीशुं। हवे अहींया आगळ एक वेरिएबल लई लीधो इंटीजर सम, सम इक्वल टू नंबर वन प्लस नंबर टू, सिस्टम डॉट आउट डॉट प्रिंटलन, सम ऑफ टू नंबर्स इक्वल टू प्लस करीने आपणे लखी जस्ट सम अने सेमीकोलन। हवे जे अहीं आगळ मेथड नुं नाम शुं छे, एड नंबर, एनी कॉपी कर लेवानी, भूल ज ना थाय कोई दिवस। अने आपणा जे पब्लिक स्टेटिक वर्ड मेन मां होय એમાં તમારે મેથડ સિગ્નેચર જોઈ લેવાની। સિગ્નેચર શું છે? બે ઇન્ટીજર નંબર છે, તો અહીંયા આપણે બે નંબર છે, શું કરવાના? કોલ કરવાના, એટલે જેટલી વાર તમારે આને યુઝ કરવો હોય આવી રીતે આ નંબર તમારે પાસ કરવા પડે। તો આટલી વસ્તુને આપણે મેથડ સિગ્નેચર કહીએ છીએ। મેથડ નેમ ઇઝ ફોલોડ બાય લિસ્ટ ઓફ પેરામીટર્સ, ધેટ ઇઝ મેથડ સિગ્નેચર, બરાબર। તો હવે આપણે આ પ્રોગ્રામને સેવ કરીશું, સમ ઓફ નંબર્સ, કંટ્રોલ સી, કાઢી દેવાનું, એટલે કોઈ દિવસ ભૂલ થાય જ નહીં। ડોટ કેન શું આવશે? જાવા। જોઈએ હવે શું થાય છે। આપણે ફોલ્ડર કયું હતું? ડી ડ્રાઈવની અંદર 29 નામનું ફોલ્ડર છે, જાવા સી। પ્રોગ્રામનું નામ શું હતું? યાદ રાખજો, સમ ઓફ ટુ નંબર, આવી ગયું સમ ઓફ નંબર ડોટ જાવા, બરાબર। હવે શું છે અહીંયા, શું કે છે? રિટર્ન ટાઈપ રિક્વાયર્ડ, તો અહીંયા રિટર્ન ટાઈપ નથી લખી, કોઈ રિટર્ન નથી કરતું, એટલે આગળ શું લખવું પડે? વોઇડ। અહીંયા સૌથી પહેલા એક્સેસ સ્પેસિફાયર છે, પછી સ્ટેટિક કીવર્ડ કેમ લખ્યો છે? કારણ કે આપણી મેઇન મેથડ સ્ટેટિક છે। જો તમે સ્ટેટિક ના લખતા એકવાર કાઢીને જોજો, એરર આવશે। વોઇડ શું છે? રિટર્ન ટાઈપ। એડ નંબર શું છે? મેથડ નેમ। અને એના પછી બ્રેકેટમાં જે લખ્યું છે એને આપણે કહીએ લિસ્ટ ઓફ પેરામીટર્સ। તો હવે આપણે ફરીથી એને આપણે કમ્પાઇલ કરીશું, બરાબર, ઓકે। હવે આપણે એને રન કરીએ, એન્ટર નંબર વન, તો આપણે નાખ્યું 10 અને બીજામાં નાખ્યું 90, તો સમ ઓફ ટુ નંબર 100, બરાબર। તો બધા ખ્યાલ આવી ગયો હશે, બરાબર। તો આ પ્રોગ્રામ ખાસ તમે જોઈ લો, ફોટો પાડવો હોય તો બી પાડી લો, બરાબર, સ્ક્રીનશોટ લઈ લો, અને તમે આ જ પ્રોગ્રામ પહેલા ટ્રાય કરો। આગળ હવે આગળના લેક્ચરોમાં આપણે બધું મેથડમાં કન્સ્ટ્રક્ટરમાં ડિટેલમાં જોવાનું છે, એટલે આ બેઝિક આવડતું હશે તો જ એમાં મજા આવશે, એટલે મેથડ તમે ક્લિયર કરી લેજો। આગળ જે બી આપણે પ્રોગ્રામ જે ચલાયા છે એ તમે મેથડથી ટ્રાય કરજો। જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો। થેન્ક યુ વેરી મચ।